ગાઈઝ, તો દેવ્યાનીઝ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું જીરા રાઈસ। તમે દાળ ફ્રાય અને જીરા રાઈસ કરો તે જીરા રાઈસ આપણે બનાવવાના છીએ। આ રાઈસ તમે દાળ ફ્રાય સાથે અથવા મીઠી કઢી સાથે પણ ખાઈ શકો છો। જીરા રાઈસ બનાવવા માટે સૌપ્રથમ આપણે ભાત બનાવી લેવાના છે। તો ચાલો આપણે જીરા રાઈસ બનાવવાનું શરૂ કરીએ। તેની માટે આપણે ગેસ પર એક પેન મૂકીશું અને તેમાં 2 થી 3 ચમચી ઘી ગરમ કરવા મૂકીશું। ઘી ગરમ થાય એટલે તેમાં 2 તજના ટુકડા ઉમેરીશું અને 2 ચમચી આખું જીરું ઉમેરીશું અને બનાવેલા ભાત ઉમેરી દઈશું। અહીં તમારે જો બને તો બાસમતી ચોખા લેવાના અને ચોખાને ચોળવી તેને ઓસાવી લેવાના, એટલે આ રીતના છૂટા છૂટા ભાત બનશે। હવે બધા જ ભાતને આપણે પેનમાં ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું। અહીં ભાત ચોળવવામાં મેં મીઠું નાખી દીધું હતું, જો તમે ન નાખ્યું હોય તો અત્યારે ઉમેરી દેવાનું। હવે સરસ રીતે મિક્સ કરી ગેસની ફ્લેમને બંધ કરી પેનને નીચે ઉતારી લઈશું અને તેની ઉપર લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું। તો રેડી છે આપણા એકદમ મસ્ત ટેસ્ટી છૂટા છૂટા જીરા રાઈસ। તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય અને આવી નવી નવી રેસીપી જોવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। થેન્ક્સ ફોર વોચિંગ।